નમસ્કાર, હું છું સંદીપ અને આપ જોઈ રહ્યા છો ગુજલિશ. આજના આ એપિસોડમાં આપણે ચર્ચા કરવાના છીએ એપિસોડ 80ની 0 ટુ હીરો પાર્ટ 30ની. એ પહેલાં એક નાનકડી જાહેરાત કરી દઉં છું. યસ વિદ્યાર્થી મિત્રો, વેબસંકુલનો ઓનલાઈન બુક ફેર એટલે કે જે આપણે જાણીએ છીએ તે પ્રમાણે 22થી 30 જૂન સુધી ચાલી રહ્યો છે. આપના તમે કોઈ પણ શહેરમાં વસો છો ગુજરાતના, ત્યાંથી તમે આ ઓનલાઈન બુક ફેરની મુલાકાત લઈ શકશો. યસ, આની ડિલિવરી એટલે કે તમારા ત્યાં જે પુસ્તકની ડિલિવરી થશે તે તદ્દન ફ્રી રહેશે અને આ આપેલ જે નંબર છે તેના પર તમે વોટ્સઅપ કરી શકશો. અને વધારે સમય ન લેતા આપણે સીધા સેશનની શરૂઆત કરી દઈએ છીએ. આજે આપણે ફ્યુચર કોન્ટિન્યુઅસ ટેન્સની ચર્ચા કરવાના છીએ. વધારે સમય ન લેતા આપણે સીધા ટેન્સની ચર્ચા કરી લઈએ છીએ. ફ્યુચર કોન્ટિન્યુઅસ ટેન્સ, જેને આપણે ચાલુ ભવિષ્યકાળ કહીએ છીએ. આ ચાલુ ભવિષ્યકાળ એટલે ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હશે તેવું દર્શાવવા માટે આપણે આ કાળનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ગુજરાતીમાં આપણે એને ચાલુ ભવિષ્યકાળ કહેતા હોઈએ છીએ. નોર્મલી આ સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર પૂછાતો નથી, પરંતુ હા, તે આપણે શીખવો જરૂરી છે. ગુજલિશની આ જે શૃંખલા ચાલે છે તે અંતર્ગત આપણે જે ટેન્સીસની ફોર્મેટ્સ વગેરે જોઈ રહ્યા છે તેના ભાગરૂપે આજનો આ સેશન આપણે લીધેલો છે. આપણે લાસ્ટ સેશનની અંદર સિમ્પલ ફ્યુચર ટેન્સની ચર્ચા કરી ચૂક્યા છે. સો આની જે ફોર્મેટની ચર્ચા કરીએ તો સૌથી પહેલાં સબ્જેક્ટથી શરૂઆત થશે, જેને ગુજરાતીમાં આપણે કરતા કહીએ છીએ. ત્યારબાદ આપણે વિલ અને બી, અથવા તો તમે એને વિલ બી જોઈન પણ લઈ શકો છો. આપણે વિલ બીનો ઉપયોગ કરીએ છીએ. દેન આફ્ટર કોઈ પણ ચાલુ કાળ હશે એટલે આપણને ખબર છે કે ક્રિયાપદનું આઈએનજી એટલે કે પ્રેઝન્ટ પાર્ટિસિપલનો ઉપયોગ કરતા હોઈએ છીએ. દેન ઓબ્જેક્ટનો ઉપયોગ કરીશું, જે એક્ટિવ વોઇસની વાક્યરચના છે. અને સબ્જેક્ટના સ્થાન પર હી છે, વિલ બી અહીંયા તમે જોઈ શકો છો. V4 વોચિંગ તમને આપેલું છે. ઓબ્જેક્ટ અ મૂવી છે ને ટુમોરો મોર્નિંગ જે મારો સમય સૂચક શબ્દ છે. લેટ્સ સ્ટાર્ટ. સો હી વિલ બી વોચિંગ અ મૂવી ટુમોરો મોર્નિંગ. તે આવતીકાલે સવારે મૂવી જોઈ રહ્યો હશે. ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હશે તેવું દર્શાવીએ છીએ આપણે અહીંયા. ચલો બીજું જોઈએ આપણે. આ પેસિવ વોઇસની વાક્યરચના છે. નોર્મલી એવું સાંભળવામાં આવતું હોય છે કે સાહેબ ચાલુ ભવિષ્યકાળનું પેસિવ વોઇસ નથી થતું, પરંતુ એવું નથી. ચાલુ ભવિષ્યકાળનું પેસિવ પણ શક્ય છે, પરંતુ આ ઉપયોગમાં વધારે નથી લેવાતું. સબ્જેક્ટ અહીંયા જે ઓબ્જેક્ટ છે તે સબ્જેક્ટના સ્થાને આવી જશે અને આપણને ખ્યાલ જ છે કે જે સબ્જેક્ટ છે તે ઓબ્જેક્ટનું સ્થાન લઈ લે છે. સો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં સબ્જેક્ટ, ધેન આપણે વિલ બીનો ઉપયોગ કરીએ છીએ. આપણે એના પછી બીંગનો ઉપયોગ કરીશું. ચાલુ કાળ છે, પેસિવ વોઇસ છે. પેસિવ વોઇસ એટલે V3નો ઉપયોગ તો થશે. પાસ્ટ, આપણે જેને પાસ્ટ પાર્ટિસિપલ PP ઓફ ધ વર્બ કહીએ છીએ, ભૂતકૃદનનું રૂપ કહીએ છીએ. ધેન બાય અને ઓબ્જેક્ટ. ધ સોંગ્સ અહીંયા સબ્જેક્ટના સ્થાન પર છે, જે પહેલાં ઓબ્જેક્ટ હતું. વિલ બી બીંગ સંગ બાય ધ બર્ડ્સ, એટલે કે આનું એક્ટિવ વોઇસ જો હું કરું છું તો એવું થશે કે ધ બર્ડ્સ વિલ બી સિંગિંગ ધ સોંગ્સ. આ રીતે આપણે આનું એક્ટિવ વોઇસ કરીશું. લેટ્સ સ્ટાર્ટ. આપણે હવે નેક્સ્ટ એનું નેગેટિવ ફોર્મ જોઈ લઈએ છીએ, એટલે કે નકારાત્મક આને કઈ રીતે નેગેટિવ ફોર્મમાં લખી શકાશે. સૌથી પહેલાં તમે સબ્જેક્ટ લખશો, દેન આપણે વિલ લખીશું. એના પછી મેં તમને કીધેલું છે તે પ્રમાણે ટુ બીનું જે રૂપ છે એના પછી આપણે નોટનો ઉપયોગ કરીએ છીએ. સબ્જેક્ટ વિલ નોટ બી, દેન આપણે V4નો પ્રયોગ કરીશું અને ત્યાર પછી આપણે ઓબ્જેક્ટ લખીએ છીએ. નેગેટિવ વાક્યરચના છે. શી વિલ નોટ બી સ્ટેઇંગ હિયર. તેણીની અહીંયા રોકાવાની નથી. તેણીની અહીં રોકાવાની નથી, એટલે કે આ ભવિષ્યની વાત કરે છે. ભવિષ્યમાં તેણીની અહીંયા રોકાવાની નથી. લેટ્સ સી. અને ઇન્ટ્રોગેટિવ વાક્યરચનાની ચર્ચા કરી લઈએ. ઇન્ટ્રોગેટિવ ગુજરાતીમાં પ્રશ્નાર્થ કહીએ છીએ, જે વિદ્યાર્થીઓ પહેલી વખત જોઈ રહ્યા છે. તમે ફોર્મેટ્સ ઓલરેડી ભણી ચૂક્યા છો લાસ્ટ સેશન્સની અંદર, એટલે તમને આ સેશન્સ ઇન શોર્ટ તમને આ બધા આઈડિયા હશે. સૌથી પહેલાં આપણે લખીશું વિલ કે શેલ, અથવા એના પછી આપણે લખીશું સબ્જેક્ટ, ત્યાર પછી આપણે લખીશું બી, એના પછી V4, દેન ઓબ્જેક્ટ. ઇન શોર્ટ આપણને ખ્યાલ જ છે કે સર સબ્જેક્ટ અને જે પણ તમારો ઓક્ઝિલરી વર્બ છે આ બંને ઇન્ટરચેન્જ થતા હોય છે. વિલ યુ બી પ્લેઇંગ ક્રિકેટ ટુમોરો ઇવનિંગ. શું આવતીકાલે સાંજે તમે ક્રિકેટ રમી રહ્યા હશો? આ પ્રશ્ન પૂછેલો છે. સો આ ઇન્ટ્રોગેટિવ વાક્યરચના છે. ઇન્ટ્રોગેટિવ વાક્યરચના સામાન્ય રીતે મેં તમને જે કીધું છે કે આ પરીક્ષાઓમાં ઓછી પૂછાતી હોય છે. ફટાફટ આપણે રિવિઝન જોઈ દઈએ. સૌથી પહેલાં આ કયો એપિસોડ છે આપણો? ધીસ ઇઝ આર 80th એપિસોડ, આપણો 80મો એપિસોડ છે અને 0 ટુ હીરોનો 30મો પાર્ટ છે. ત્યાર પછી મેં તમને જાહેરાત કીધી છે 50% ઓફ ચાલી રહ્યું છે તમામ પુસ્તકો પર. ત્યાર પછી આપણે ફ્યુચર કોન્ટિન્યુઅસ ટેન્સ, એક્ટિવ વોઇસની વાક્યરચના, પેસિવ વોઇસની વાક્યરચના, નેગેટિવ વાક્યરચના, નકાર અને ઇન્ટ્રોગેટિવ વાક્યરચના જોઈ છે. સો દેટ્સ ઇટ ફ્રોમ માય સાઇડ. આપણે આ સાથે અહીં આપણો આ સરસ મજાનો જે સેશન છે તે અહીંયા પૂરો કરીએ છીએ. નાનકડો આ સેશન હતો જેની અંદર તમે સરસ મજાની માહિતી મેળવી છે. ગુજલિશની આ શૃંખલા તમે માણી રહ્યા છો, જોઈ રહ્યા હશો. આ વિડીયો તમને કેવો લાગે છે તમારે કમેન્ટ સેક્શનમાં તેના અભિપ્રાય આપવાના છે.
આગળના સેશન્સથી આપણે પૂર્ણ ભવિષ્યકાળ એટલે કે પરફેક્ટ ફ્યુચર ટેન્સ જોવાના છે અને એના પછી આપણે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ, ત્યારબાદ આપણે ઇન ડિટેલ ટેન્સીસની ડિટેલમાં જઈને ઇન ડિટેલ જઈને ટેન્સીસની ચર્ચા કરવાના છે. મને રજા આપશો, હું સંદીપ રજા લઉં છું અને યસ, આ સાથે આપણે આ સેશન અહીંયા પૂરો કરીએ છીએ. પોતપોતાનું ધ્યાન રાખજો, પોતપોતાના માતા પિતાનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.